મોર્નિંગ પાઠશાળા કેટલા વર્ષ પૂરા થયા? 5 વર્ષ. 5 વર્ષની અંદર ઘણા બધાના 5 પ્રતિક્રમણ પૂરા થયા છે. જેને નૌકાર મંત્ર આવડતો નહોતો પૂરો, એને 5 પ્રતિક્રમણ પૂરા કર્યા છે. એટલે જો એક પુરુષાર્થ કરો, ચાલતા રહેશો તો મંજિલે પહોંચશો, બાકી બેઠા જ રહેશો, વિચારતા રહેશો કે ભાઈ જઈએ ન જઈએ, વહેલું ઉઠવું પડે ને જરૂર, હમણાં ઊંઘ વધારે આવે છે, રાતે મોડા સુતા છે, આજે જરા કામ છે, આ બધા બાના બતાવીએ તો ત્યાં ને ત્યાં ઠેર ને ઠેર. પણ જો એક ખાલી સવારની પાઠશાળા શરૂ કરીએ, એમાં કેટલા બધા મંગલ, સવારથી મંગલને સુકૃત શરૂ થઈ જાય. ઘરેથી નીકળો એટલે પરમાત્માના દર્શન થાય, મહાત્મા હોય તો એમને ગુરુ વંદન થાય, પાઠશાળાની અંદર સામાયિક થાય, સ્વાધ્યાય થાય, સાધર્મિકના દર્શન થાય, પછી નૌકારશીના પછકાણ થાય, ગુરુમુખે થાય અને પરમાત્મા સન્મુખે થાય. અને આવા સેંકડો લાભ એક ખાલી થોડી આળસ છોડવાથી જ્યારે પ્રાપ્ત થતા હોય, એક થોડોક સમય આપવાથી મોટો બિઝનેસ થઈ જતો હોય, તો આપણે જરાય છોડતા નથી કે 2-5 લાખની કમાણી થાય તો સાઈડમાં બિઝનેસ બીજો ઊભો કરવા માટે સમય આપણે એડજસ્ટ કરી લઈએ છીએ. તો આ એક સરસ મજાનું સુકૃત પુણ્યનું બેલેન્સ વધારવા માટેનું એક સરસ આ યોગ છે. એટલે આળસ છોડી અને આની અંદર જોડાતા રહેજો. આળસ છોડી અને આના અંદર જોડાયેલા રહેજો અને તમારા કારણે નાના મોટા સુકૃત સંઘને પણ ઘણા બધા ફાયદા થાય છે. કોઈ પણ નાની મોટી પ્રવૃત્તિ કરવી હોય તો આપણું આખું ગ્રુપ ભેગું થઈ જાય, એટલે કામ બધા સરળ થઈ જાય. એટલે સંઘની સેવાનો લાભ એ તો શાસ્ત્ર છે, તીર્થંકર નામ કર્મ સુધીના બંધનું કારણ બતાડી દીધું છે. એટલે આવો સેવાનો લાભ અહીંયા આવતા રહો તો કોઈ મહાત્મા કાંઈક કામ પણ સોંપે કે ભાઈ આ ઘર બતાડવા જાઓ, દેરાસર દર્શન કરવા લઈ જાઓ, કોઈ વસ્તુ લાવીને એડજસ્ટ કરીને આપો, આ બધું કરીને આપો, ત્યારે એક સેવાનો લાભ પણ ભેગો ભેગો મળી જતો હોય છે. એટલે ઢગલા બંધ લાભ આ સવારની પાઠશાળામાં જોઈન્ટ થવાથી થાય છે, માટે આની અંદર જોડાયેલા રહેજો. મંગલમ ભગવાન વીર મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થુલ ભદ્રાદ્ય જૈન ધર્મસ્તુ મંગલ. સવારનું વ્યાખ્યાન થઈ જાય એટલી સરસ સંખ્યા. ભિવંડીમાં ટકી પાઠશાળા, બાકી બધી જગ્યાએ ડિસ્ટર્બ થઈ ગઈ, કારણ કે બધે સવારના વ્યાખ્યાન જોઈએ. તમારે ત્યાં વ્યાખ્યાનનો સમય અલગ હોવાના કારણે આ પાઠશાળા ટકી છે. ચોમાસા કરતા પણ સંખ્યા વધારે દેખાય છે, સિઝન કરતા ઓફ સિઝનમાં આટલી સરસ સંખ્યા. પછી વર્ષેના બેસણો કરવા આવ્યા છો? સાંજનું છે, બહુ સરસ. હમણાં નૌપદની ઉડીની અંદર વાત કરી, દર્શન જ્ઞાન અને ચારિત્ર, એમાં વચ્ચે શું છે? જ્ઞાન છે. અહીંયા ત્રણ ભગવાન હોય તો વચ્ચેના ભગવાનને શું કહેવાય? મૂળ નાયક. તો દર્શન જ્ઞાન ચારિત્ર મૂળ નાયક કોણ થયો? ડગલા બંધ વાતો શાસ્ત્રમાં લખી છે, જ્ઞાન વિના પશુ સારીખા. જ્ઞાન ના હોય તો પશુ તુલ્ય છે,
ખાલી એટલો જ ફરક, એને પૂંછડી છે આપણને પૂંછડી નથી. તો સંસારનું જ્ઞાન જોઈએ કે ધર્મનું જ્ઞાન? સંસારનું જ્ઞાન તો અનંત કાળથી આપણે લેતા આવ્યા છીએ. ખોરાક લેવો જોઈએ એવું કોઈને શીખવાડવું પડે નહીં, કારણ કે પશુને ખબર છે, જન્મતાની સાથે દીકરાને ખબર છે, બાળકને ખબર છે કે આ ખોરાક ક્યાંથી મળવાનો છે. આહાર ભય મૈથુન અને પરિગ્રહની સંજ્ઞા અનંત કાળથી લઈને બેઠો છે. ધર્મની સંજ્ઞા અને ધર્મમાં આગળ વધવાનું એ છે. ખાલી બે પ્રતિક્રમણ પાંચ પ્રતિક્રમણ સૂત્રથી એ બધું થિયરીકલ ધર્મ કહેવાય. આ ધર્મ કરતા કરતા ભણતા ભણતા પાપમાંથી નિવૃત્તિ આવે અને ધર્મમાં પ્રવૃત્તિ થાય એ આપણો સાચો પ્રેક્ટિકલ ધર્મ કહેવાશે. કાલે એક જણ પૂછવા આવ્યું કે મારે સાથે વર્ષીતપ ચાલે છે અને સાસુ સસરા કાશ્મીર જાય છે તો મારા વાઇફને મોકલું કે ના મોકલું? મેં કીધું મને હું પૂછો છો મોકલું કે ના, તમે નક્કી કરો કે મારે જ્યારે તપ ચાલે છે ત્યારે શું કરવાનું હોય. તો કે આવીને પ્રાયશ્ચિત લઈ લે તો ચાલે. મેં કીધું અજાણતા હોય ને એનું પ્રાયશ્ચિત, જાણીને જોઈને જે કરે એને પ્રાયશ્ચિત શું આપવાનું? હા, એટલે આ કોણ શીખવાડે છે? ધર્મમાં પ્રવૃત્તિ કરવાની સાથે પાપમાંથી નિવૃત્તિ. એક વર્ષીદપ કરું એટલા દિવસ પૂરતું તો નક્કી કરું કે મારે હિંસા નહીં, જૂઠ નહીં, ચોરી નહીં, અભ્રમ નહીં, પરિગ્રહ નહીં, મારે વધુ પાપ નહીં, ક્રોધ નહીં, માન નહીં, માયા નહીં, લોભ નહીં. તો એ તપ તમારો યાદગાર રહેશે, તપને અલંકાર પહેરાવવાનો લાભ મળશે. તપ કરવો બરાબર છે પણ એ તપની સાથે આટલા નિયમ હોય કે મારે આ નહીં આ નહીં આ નહીં, તો એ તપ કેવું કહેવાય? શણગારેલો તપ કહેવાય. માટે આ જ્ઞાન પણ આપણે મેળવવાનું છે. અવારનવાર કહેતા આવ્યા છીએ કે અઠવાડિયામાં એક દિવસ સૂત્ર નહીં, સૂત્ર સ્વાધ્યાય નહીં મનીષભાઈ, અર્થ સ્વાધ્યાય. જે સૂત્ર ચાલે છે ક્રમશઃ એક એક સૂત્ર ઉપર વિસ્તારથી વિવેચન. ધર્મેન્દ્રભાઈને પણ બોલાવી શકાય, એને અઠવાડિયે નહીં તો 15 દિવસે એક દિવસ એમને જો ક્લાસ રાખશો તો એટલો આનંદ આવશે. જે ભણ્યા છીએ એ સૂત્રને સમજશું તો એ ક્રિયા કરતી વખતે પણ આનંદ આવશે. અત્યારે આપણું પાઠશાળાનું સ્થળ કામ ચલાવ બદલાયું છે, ટેમ્પરરી. બાકી આ પાઠશાળા પછી ક્યાં લઈ જવાની છે? શંખેશ્વર ધામ. અત્યાર સુધી આદિનાથ હતી, હવે શંખેશ્વર મોર્નિંગ પાઠશાલા. આગળના નામ ભલે બદલાતા રહીએ પણ મોર્નિંગ પાઠશાળા ચાલુ રહેવી જોઈએ. આપણે પાઠશાળાથી રસ છે, આગળ પાછળના નામ એ બદલાયા કરે અનુકૂળતા અનુસાર, પરંતુ આ પાઠશાળા ચાલુ રહે, સતત નવાને જોડતા રહ્યો, એ જ મંગળ કામ. પરમપૂજ્ય આચાર્ય શ્રી માધુરી સુરેશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી ગોકુલનગરની અંદર નેમિનાથ મોર્નિંગ પાઠશાળાનું એક બીજ રોપાણું, અને બીજ એવું જબરજસ્ત રોપાણું ત્યાં સારામાં સારી સંખ્યામાં પાઠશાળાની અંદર ભાઈઓ યુવાનો બધા જોડાના, અને એ બીજના ફળ આજે આપણને મળી રહ્યા છે. ત્યારબાદ હમણાં 5 વર્ષ પહેલાં જ આપણે, કોરોના પહેલાં જ આપણે પરમપૂજ્ય આચાર્ય શ્રી અક્ષયપતિ સુરેશ્વરજી મહારાજ દ્વારા આપણે ફર્સ્ટ ડે અંજુલ ડાવરમાં આ આદિનાથ મોર્નિંગ પાઠશાળાનું આપણે બીજ રોપાણું, અને એની અંદરથી આજે સરસ મજાની આ 5 વર્ષની અંદર પાઠશાળા. વચ્ચે કોરોનામાં 2 વર્ષ બંધ રહી પણ આપના ગુરુદેવના, આપણા બંને ગુરુદેવના આશીર્વાદથી આ આદિનાથ મોર્નિંગ પાઠશાળા નિયમિતપણે અને સરસ રીતના ચાલી રહી છે. બસ ગુરુદેવના આશીર્વાદથી હજુ સરસ સારામાં સારી સંખ્યા વધતી જાય અને બધા લોકો જોડાતા જાય. આપણે આ વખતે ગુરુદેવ હમણાં સંચિત ગ્રુપમાં એક ઓલા કાંતિભાઈ કહેવાય, એટલે 70 વર્ષની ઉંમર છે, 600 સંકિત ગ્રુપની અંદર 612 ગાથા કરી, પરિશ્રમ કરાવવા બી ગયા હતા, પંચ પ્રતિક્રમણ થઈ ગયા. અત્યારે કહ્યું હમણાં જીવિચાર નિમિત્ત બધું થઈ ગયું, પાંચમો કર્મ શ્રી ભાઈ મુકેશભાઈ
અને બસ ગુરુદેવ આપણે વિનંતી કરી કે વારે વારે અહીંયા પધારી અને આપણને પાઠશાળા ને ચાર્જિંગ કરતા રહે. બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. આદેશ્વર ભગવાન કી જય. હાલારના ઇરલા બાંધવ બેલડરી એમ તે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન અક્ષય બોધિ સુરેશ્વરજી મહારાજા, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન મહાબોધિ સુરેશ્વરજી મહારાજા આજે ભિવંડી પધાર્યા છે. ગઈકાલે આપણે અક્ષય વ્યાધામ જ્યાં ભવ્ય શત્રુજય મા તીર્થનો પટ સંગે માર્બલ ઉપર લગાવ્યો એનું ઓપનિંગ હતું અને આજે આપણે ભિવંડીમાં એમના પાવન પધરામણી થઈ છે. અત્યારે સવારે 8:30 વાગે અહીંયા તપોવન મુનિસરો ચોકથી ભવ્ય સામૈયું છે. દરેકને વિનંતી છે પધારશો. આપણે શ્રી શંખેશ્વર ધામ જૈન સંઘમાં 5 દિવસની શિબિર છે. યુવાનોની બાળકોની 12 વર્ષથી 20 વર્ષના બાળકોની આ શિબિર છે અને શિબિરનું ઓપનિંગ છે. માટે દરેકને નમ્ર વિનંતી આપ પધારશો અને ત્યાં માંગલિક પ્રવચન અને ત્યારબાદ શિબિરનું ઓપનિંગ વગેરે પ્રોગ્રામ છે.